नमस्कार विद्यार्थी मित्रों, सप्तर संकुल अंदर आप सबनु हार्दिक स्वागत करूसु। विद्यार्थी मित्रों, आज आप स्टैंडर्ड सेवन विषय अंग्रेजी अंदर अपने ग्रामर की शुरुआत करी से। एम द सीम्पल प्रेजेंटेन्स, सीम्पल प्रेजेंटेन्स भाग एक अपने जी गा से, आज आप जाना से भाग टू एट्ले पार्ट नंबर टू। तो विद्यार्थी मित्रों, अपने प्रथम भागनी अंदर साधु वर्तमान काल को कहवाय, सादा वर्तमान काल अंदर आता के सहायक क्रियापदों और वाक्यरचना अभ्यास करो। तो विद्यार्थी मित्रों, रिविजन कर अपने भाग बी की शुरुआत करिए। तो जो विद्यार्थी साधु वर्तमान काल को कहवाय, रोजिंदी क्रियाओं अथवा टेव वश थती क्रियाओं ने साधु वर्तमान काल तरीके ओळखवामां आवे छे। साधो वर्तमान काल ने अंग्रेजी में द सीम्पल प्रेजेंटेन्स तरीके ओळखवामां आवे छे। सादा वर्तमान काल नी अंदर आवता सहायक क्रियापदों जेवा के डू डस, एमीजार अने हैव एसनो उपयोग थाय छे। तेमां मोटे भागे उपयोग थतो होय तो डू डस, हैव एसनो उपयोग थाय छे। जो आज सहायक क्रियापदों जो अपने पुस्तक में दर्शाववुं होय तो सौथी पहेला डू डस ने आपणे गोठववुं होय तो आई साथे डू, वी साथे डू, यू साथे डू, यू साथे डू, ही सी इट मा डस ने दे साथे डू। पछी आपणे एमीज आर ने जो आपणे क्वेश्चन गोठववुं होय तो शुं आवशे, आई साथे एम, वी साथे आर, यू साथे आर, यू साथे आर, ही सी इट मा ईस ने दे साथे आर। पछी हैव अने हेस ने आपणे टू बी ना रूप में गोठववुं होय तो शुं आवशे, आई साथे हैव, वी साथे हैव, यू साथे हैव, यू साथे हैव, ही सी इट मा हेस ने दे साथे हैव। पछी विद्यार्थी मित्रों, अपने नियमों जोई गया था। सादा वर्तमान काल में तीजो पुरुष में एक वचन अंदर एस प्रत्यय लागे छे, एमां लखायुं हतुं कोट नो कोट्स, लाइट नो लाइट्स। पछी बे नंबर लखायुं हतुं, सादा वर्तमान काल में तीजो पुरुष एक वचन में क्रियापदनी पाछळ डबल एस, एस एच, सी एच, एक्स के ओ आवेलो होय तो ई एस प्रत्यय लागे। पास नो पाइस, पासिस, वक पछी टीच नो टीचीस, फिक्स नो फिक्सिस, गो नो गोईस वगैरह तमने लखाव्या हता। नियम नंबर त्रण, सादो वर्तमान काल में तीजो पुरुष एक वचन में क्रियापदनी पाछळ वाय होय, आगळ व्यंजन होय तो वाय नो आई करी ई एस प्रत्यय लगाववो। एमां क्राई नो क्राइस, ट्राई नो ट्राइस, फ्लाय नो फ्लाइस। पछी नियम नंबर चार, सादा वर्तमान काल में तीजो पुरुष एक वचन में क्रियापदनी पाछळ वाय आवेलो होय, वाय ने आगळ जो स्वर आवेलो होय तो वाय ने पाछळ फक्त एस प्रत्यय लागे। एमना तमे उदाहरण लखायुं हतुं, प्ले नो प्लेस, से नो सेस, बाय नो बाइस। पछी विद्यार्थी तमने वाक्यरचना लखावी हती, दरेकने वाक्यरचना याद रहेवी जोईए। एमां आवशे कर्ता प्लस क्रियापदनो मूळ प्लस कर्म प्लस अन्य शब्दों। एमां मूळ रूप एटले डू डस ने प्रत्यय लागे छे। केला आवे विद्यार्थी मित्रों, हवे विद्यार्थी मित्रों आपणे जोईए आजे स्वाध्याय छे, बराबर। स्वाध्याय में पेज नंबर 13। तो विद्यार्थी मित्रों, तमने जणाव्युं हतुं के शुरुआत में ज्यारे अंग्रेजी ग्रामर चलाव्युं एमां तमने जणाव्युं हतुं के दरेक विद्यार्थी ग्रामरनी टेक्स्ट बुक लेवानी छे। आजे ग्रामरनी टेक्स्ट बुक छे, बराबर, एमां तमारे जोवानुं छे पेज नंबर 13। पेज नंबर 13 अंदर आज स्वाध्याय से आपवामां आव्यो छे। तो जे विद्यार्थी बुक बाकी होय ए विद्यार्थी फरीथी आ बुक, बराबर, बाकी होय ते लोको ले ले। पछी जे ग्रामर लखावो ए ग्रामर तमारे अहींथी जोईने आ ग्रामर में पूरवानो छे। तो जो विद्यार्थी मित्रों, स्वाध्याय एमां जुओ, फील इन द ब्लेंक्स। फील इन द ब्लेंक्स एटले खाली जग्या पूरो, विथ द करेक्ट फॉर्म्स ऑफ द वर्ब इन द सीम्पल प्रेजेंटेन्स। सादा वर्तमान काल वडे, बराबर, शू कीधुं से, खाली जग्या पूरो, आपेला क्रियापदोना सादा वर्तमान कालना रूपों वडे खाली जग्या पूरो। तो विद्यार्थी मित्रों, अहीं उदाहरण आपेलुं छे, द पोस्टमेन खाली जग्या लेटर्स, द ब्रिंग से, बराबर, त्रीजो पुरुष एक वचन पोस्टमेन समावेश थाय, शुं आवे, एस प्रत्यय, ब्रिंग नो ब्रिंग्स। એટલે આવ્યો એવી કુલ 15 ખાલી જગ્યા છે પૂરીએ। ખાલી જગ્યા નંબર 1, ધ બોય ખાલી જગ્યા ફૂટબોલ,
ધ બોય ખાલી જગ્યા ફૂટબોલ, બોય એ ત્રીજું પુરુષ એકવચનમાં હિમાં સમાવેશ થાય, એમાં ડસ આવે તો પ્લીમાં શું આવશે? પ્લે છે બરાબર, તો આગળ એ છે તો શું આવશે? ફક્ત એસ લખાય, પ્લેસ બરાબર. નિયમ નંબર ચાર કઈ આવશે? બે નંબર જો, મિતાલી ખાલી જગ્યા ક્લોથ્સ એવરી ડે, એ વોશ છે બરાબર, તો એવરી ડે દરરોજના મિતાલી કપડાં ધોવે છે, તો વોશ ક્રિયા કરશે. ત્રીજો પુરુષ એકવચન સમાસ સમાવેશ થાય, સીમાં સમાવેશ થાય, એટલે દસ પ્રતિ લાગે બરાબર. તો અહીં જો આપણે લખીએ વસ, પણ પાછળ શું છે? એસ એચ છે, એસ એસ સી એચ એક્સ કે ઓ આવે લખવાનું, ઈએસ પ્રતિ લખાશે, વસનો વસીસ. વી ખાલી જગ્યા એ ન્યૂ ટીચર, તે વિશે મૂળ ક્રિયાપદ આવે, શું આવે? ડુ પ્રત્ય લાગે, એટલે ક્રિયાપદનું એનું એ જ લખે, શું આવે? વી સાથે હેવ, આઈ સાથે હેવ, વી સાથે હેવ, યુ સાથે હેવ, યુ સાથે હેવ, હે સીમાં હેસ અને ડે સાથે હેવ, તો વી સાથે શું આવશે? હેવ. હી ખાલી જગ્યા ટુ ધ રિવર બેંક, રિવર બેંક એટલે નદી કિનારો, ગો છે, હી છે બરાબર, આગળ પાછળ ઓ છે, શું લખે? ઈએસ લાગશે, લખીએ ગો નો ગોઈસ, હી ગોઈસ ટુ રિવર બેંક. અતુલ ખાલી જગ્યા કાઇટ્સ બરાબર, ફ્લાય છે, ઉડાવવું થાય, પાછળ એલ છે, આગળ શું છે? પછી પાછળ વાય છે, આગળ એલ છે, એટલે વ્યંજન છે, તો વાયનું શું છે? આઈ ઈએસ થી કરવાનું છે બરાબર, લખાશે ફ્લાય નો ફ્લાઈસ, અતુલ ફ્લાઈસ કાઇટ્સ, અતુલ પતંગ ઉડાવે છે. રામ એન્ડ લક્ષ્મણ ખાલી જગ્યા ટુ ધ જંગલ, રામ લક્ષ્મણ બંને વ્યક્તિ થયા, તો મૂળ ક્રિયા પણ લખાય, શું લખાશે? ગોળનો ગોઈસ, ગોળનો ગોજ રહેશે. ફરીદા ખાલી જગ્યા મેની ફ્રોક્સ, ફરીદા ખાલી જગ્યા મેની ફ્રોક્સ, ફરીદા એ ત્રીજો પુરુષ એક બીજા સીમાં સમાવેશ થાય બરાબર, તો આપણે હેવનું આપણે ખબર હોય છે, કોઈ સાથે આ સાથે હેવ, વી સાથે હેવ, ઈ સાથે હેવ, એ સાથે હેવ, એ સી ઇટમાં હેસ અને દે સાથે હેવ, તો આમાં શું લખાય? સીમાં સમાવેશ થાય, એટલે શું લખાશે વિદ્યાર્થી મિત્રો? હેસ લખાશે, શું આવશે? હેસ. થઈ ગયું વિદ્યાર્થી મિત્રો? હવે જો ખાલી જગ્યા નંબર આઠ, મિસિસ વ્યાસ ખાલી જગ્યા અસ ઇંગ્લિશ બરાબર, તો મિસિસ વ્યાસ અમને અંગ્રેજી ભણાવે છે, ત્રીજો પુરુષ એક પછી સીમાં સમાવેશ થાય. ટીચિસ ટીચ છે, પ્રશ્ન લખાય પાછા સી એચ છે, તો લખે ઈએસ પ્રતિ લાગે, ટીચિસ બરાબર, આ સી એચ હોવાને કેમ લાગે? ઈએસ પ્રત્ય લાગે. નવ નંબરમાં ધ બેબી ખાલી જગ્યા ફોર મિલ બરાબર, અહીં ક્રાય ક્રિયાપદ છે બરાબર, તો જુઓ આગળ શું છે? આર વ્યંજન છે, આગળ વાય છે, વાયનો આઈ કરી છે, લખવાનું હોય ઈએસ પ્રત્ય, શા માટે? અહીંયા બેબી છે બરાબર, એટલા માટે, બીજું પુરુષ એક વચનમાં છે. વી ખાલી જગ્યા તો સ્કૂલ અર્લી, વી સાથે આવે ડુ આવે, તો કમનું કમ જ રહી, બરાબર. વી કમ ટુ સ્કૂલ એવરી. દીપા ખાલી જગ્યા સારીસ, દીપા ત્રીજું પુરુષ એક વચન સમાવેશ થાય, આગળ યુ છે, ફક્ત શું લખાય? એસ લખાય, કોની પાછળ? વાયની પાછળ, શું છે આગળ? યુ એટલે સ્વર છે, પાછળ વાય વગર સ્વર, ફક્ત લાગે એસ પ્રતિ લાગે, લાગે બાયનું બાયસ લખાશે, બી યુ વાય એસ. ડ ગર્લ્સ ખાલી જગ્યા ગુજરાતી સંઘ, ગર્લ્સ બહુવચનમાં છે, ડૂલ પ્રત્યે લાગે, સિંઘનું સિંઘ રહે બરાબર, ધ સિંગ, ધ ગર્લ્સ સિંગ ગુજરાતી સોંગ. જય ખાલી જગ્યા પોયમ, જય ત્રીજો પુરુષ એક વચન છે, અહીં રાઈટ લખેલું છે, હું લખ ફક્ત એસ પ્રતિ લાગે, રાઈટનો શું લાગે? રાઇટ્સ, ડબલ્યુ આર આઈ ટી ઈ એસ. ખાલી જગ્યા નંબર ચૌદ, ધ ગર્લ્સ ખાલી જગ્યા રંગોળી, ગર્લ્સ બહુવચનમાં છે, ડ્રો આપેલો છે, એટલે મૂળ ક્રિયા લાગે ડ્રોનો ડ્રો રહે. માય ગ્રાન્ડફાધર ખાલી જગ્યા ઇન ધ ગાર્ડન, તો ગ્રાન્ડફાધર ત્રીજું પુરુષ એકવચનમાં છે બરાબર, હિમાં સમાવેશ થઈ જાય બરાબર, વર્ક્સ એટલે કઈ? એસ પર લાગે, એટલે વર્ક્સ લખાશે બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, આપણને જે નિયમો છે, નિયમો આવડતા હોવા જોઈએ, જે ટૂંકના જે કોષ્ટક છે એ આવડતા હોય, તો આપણે આ જે ખાલી જગ્યા એ પૂરી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ જે તમારો હોમવર્ક છે, તમારી
અંગ્રેજીની જે ગ્રામરની જે બુક છે, તમારે અંગ્રેજીની જે ગ્રામરની બુક છે આ બુક બરાબર, આ બુક તમારે આ ખાલી જગ્યા પૂરવાની છે બુકની અંદર બરાબર। વિદ્યાર્થી મિત્રો, આ જે બુક છે એ 45 રૂપિયાની બજારમાં વેચાય છે, તમારે લઈ લેવાની છે। તો દરેક વિદ્યાર્થી મિત્રો આનો સ્ક્રીનશોટ પાડી લે, હવે દરેક વિદ્યાર્થી મિત્રોનો સ્ક્રીનશોટ પડાઈ ગયો હોય એવી હું આશા ધરાવું છું। તો વિદ્યાર્થી મિત્રો અહીં ભાગ 2 આપણે પૂર્ણ કરીએ છીએ। દરેક વિદ્યાર્થીને જય હિન્દ, જય ભારત।